ફરી પાછા આપણે હિંમતભાઈ લાડુમણને બોલાવી રહ્યા છે વિજયભાઈ મિસ્ત્રી અમારા બિગ બી નું સન્માન કરવા માટે. આવો પ્રભુ, આવો બિગ બી. અમારા બિગ બી છે બડે ભૈયા, ખૂબ તાળીઓ પાડી છું. અભિનંદન વિજયભાઈ, આપણે સુરતી પણ ચલાવો એમાં આપણે છે ને કોઈની શું કહી લાયસન્સની જરૂર નથી. આપણે એમ કરે તમારા મનમાં જે આપણે સુરતી પણ એ પેટર્ન પ્રમાણે કોઈ સ્પષ્ટ શબ્દ બોલવાની જરૂર નથી. તમે જે લઢણ છે ને તમારી ઓરિજિનલ એનો જ આજે અંદાજ આપો. થેન્ક યુ અશોકભાઈ. આ મારી જિંદગીનો સર્વપ્રથમ એવોર્ડ. વાહ, કે વાત. લઈને તમારી સામે મારામાં જે કલા હશે એ મને ખબર ના હોય, પણ બિપિનભાઈ વેજાણી સાહેબે મારામાં કંઈ કલા જોઈ અને મારું કેરેક્ટર આપ્યું મને, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે એમના દરેક ટીમના, એમના સ્પોન્સર અને એમના સાથના સાથીદારોને બી ખૂબ અભિનંદન આપું છું કે મને એવોર્ડને લાયક સમજ્યો. અને ખાસ હું બિપિનભાઈ વેજાણી સાહેબને એટલું કહીશ કે ભગવાન તમારી કલમ સતત ચાલતી રહે અને અમારા જેવા કલાકારોને પણ ચાન્સ મળતો રહે અને આ દુનિયા આ સમાજને અવનવા સંદેશા તમે આપતા રહો, બસ એવી અમને પ્રાર્થના કરું છું. થેન્ક યુ. એક એક ડાયલોગ થઈ જાય યાદ હોય તમને તો તમારો જે કેરેક્ટર તમે નિભાવ્યું ને એ કેરેક્ટરનો એક ડાયલોગ બોલો. સો આ એવોર્ડની સાથે સાથે એલપી સેઠ અને વિશ્વનાથની સામે ડાયલોગ છે. મને કાયદા કાનૂન બતાવે છે તમારો ડાયલોગ છે. વિશ્વનાથ, હવા તારા કાયદા વાયદા તો હું હાથમાં લઈને ફરું છું. હા, હું કોણ? ત્રિકમ ત્રાહો. હા હો, ભલે ભલે મને કહી દે, ત્રિકમ ત્રાહો. વાહ ભાઈ વાહ. વાત ત્રિકમ ત્રાહાના કેરેક્ટરની છે, પણ વિજયભાઈ જેવા ઇન્ડસ્ટ્રીમાં સીધા માણસ મળવા અઘરા છે. એના જેવો સીધો સોફ્ટ ખુલ્લા દિલનો માણસ ઇન્ડસ્ટ્રીમાં ખરેખર અનુભૂતિ મારા વિષય પર નથી, મને નથી થઈ. પણ એમણે જે દિલથી રજૂઆત અમારી સાથે જ્યારે પણ મળ્યા હોય, બેબાક બોલ્યા છે પોતાનું જે કંઈ લાઈફસ્ટાઈલ છે, પોતાનું જે કંઈ ભૂતકાળ છે કે જે કંઈ પોતાની વર્તમાન પરિસ્થિતિ હોય એ બાબતે ક્યાંય એ પોતે છે ને આમ પડદો નથી રાખ્યો, એટલે એ માટે અમને ગૌરવ છે. થેન્ક યુ અશોકભાઈ. થેન્ક યુ. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી સાથે છે વિજયભાઈ મિસ્ત્રી બિગ બી અને ગામડાની ગોરીના ત્રિકમ ત્રાહ. નમસ્કાર. તો વિજયભાઈ, ગામડાની ગોરીની જે આ વેબ સિરીઝ છે એના આપણે આજે એવોર્ડ ફંક્શન છે એમાં તમને કેવા અનુભવ રહ્યા? તમે ગામડાની ગોરીની સિઝનમાં કામ કર્યું, તમારા સારા ખરાબ અનુભવ, ફ્લોર પરની મસ્તી, જે કાંઈ હોય તમે શેર કરી શકો છો અમારા દર્શક મિત્રો સાથે. ગામડાની ગોરી સિઝનની અંદર મને જે ત્રિકમ ત્રાહનો રોલ મળ્યો એટલે બહુ આનંદ થયો મને પહેલા તો, અને ઘણી બધી ફિલ્મો કરી પણ અત્યાર સુધી મને આવી રીતે કોઈ ફંક્શનની અંદર કોઈ એવોર્ડ નથી પ્રાપ્ત થયો. પણ મને એપલ વુડે આજે એવોર્ડ આપ્યો છે અને સન્માનિત કર્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને કદાચ મારી જિંદગીનો પહેલો એવોર્ડ હશે કે જે મને સન્માનિત કર્યો છે. વિજયભાઈ, એપલ વુડમાં તમારી એન્ટ્રી કઈ રીતે થઈ અને તમને કેવું લાગ્યું? એપલ વુડના મેં ઘણા બધા યુટ્યુબ ફિલ્મો જોયા અને જ્યારે પણ હું જોતો અને કોમેન્ટ પણ મારતો અને મને એવી આશા હતી કે આમાં મારો ક્યારે વારો આવશે. અને સંજોગથી રાજ વાઘેલા અને બિપિનભાઈ અને એ લોકોએ મારા કોઈક રોલ જોઈને મને કોન્ટેક્ટ કર્યો અને મને એક વિલનનો રોલ આપ્યો, ચાન્સ આપ્યો, એ બદલ તો મને ખૂબ ખુશ છું. અને ખરેખર આ રોલ મારો પહેલીવાર મને આવો મળ્યો છે.
તો વિજયભાઈ એજ કેરેક્ટરનો કોઈ ડાયલોગ તમારા દર્શક મિત્રોને તમે સંભળાવશો? અરે આ ફિલ્મની અંદર તો મને બધા ફોન કરતા જ આપેલા હતા ડાયલોગમાં, અને છેલ્લે જ મારી એન્ટ્રી થાય છે. બરાબર, એ બદલ તો મને બહુ આનંદ થયો છે, કેમ કે મારી એક એન્ટ્રી અલગ ટાઈપની હતી અને બિપિનભાઈએ મારો કેરેક્ટર મારા શરીર જોઈને લખેલું પણ હતું, એટલે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને હા, મારો ડાયલોગ છે, એલપી શેઠ અને વિશ્વનાથ આ ઘરે હું જાઉં છું અને મને બધા કાયદાઓ બતાવે છે ફિલ્મની અંદર, ત્યારે હું ડાયલોગ બોલું છું. એ વિશ્વનાથ, આ કાયદા બાયદાની ભીખ મને નહીં બતાવવાની, આવા કાયદા તો હું મારા હાથમાં લઈને ફરું છું. હું કોણ? ત્રિકમ ત્રાહો, ભલ ભલા મને કહી દે. હા હો, વિજયભાઈ, ગામડાની ગોરી એમ કહેવાય છે કે યુટ્યુબરની સૌથી લાંબી વેબ સિરીઝ છે, અને યુટ્યુબની અંદર પહેલી વાર આવો એવોર્ડ ફંક્શન થયો છે, તો તમે આગળ ભવિષ્ય શું જુઓ છો કે અહીંથી આપણને ચાન્સ આગળના કઈ રીતના મળશે કે લોંગ પિક્ચર માટે આપણે જઈશું? હા, તમારી વાત એકદમ સાવ સાચી છે કે આ ફિલ્મની અંદર અને આ ટીમની અંદર જે કોઈ બી વ્યક્તિ કામ કરે ને એને ખરેખર આગળ જવાનો કોઈને કોઈ ચાન્સ મળવાના જ છે. કેમ કે આ ગામડાની ગોરી સિઝનમાં ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને ડીઓપીએ એટલું મસ્ત અમને કામ કરવા કહ્યું હતું અને અમે બી કામ કરેલું પણ છે, એટલે આની અંદર જે અમને શીખવાનું મળ્યું છે, અમને મતલબ મને જે શીખવાનું મળ્યું છે એવું મને કોઈ જગ્યાએ નથી મળ્યું. અને બધી જ વસ્તુ શાંતિથી જેવા ડાયલોગ અમને સમજવામાં આવે, આપવામાં આવે, એના રિએક્શન કરી બતાવવામાં આવે અને પછી અમે એને પ્રસારિત કરતા હતા, એટલે ઘણું અમને શીખવા મળ્યું છે. એટલે આની અંદર જેટલા બી કલાકારોએ કામ કર્યું છે એ ખરેખર આગળ જશે એવી મારી માન્યતા છે, અને હું તો આગળ જઈશ, કેમ કે બિપિનભાઈ સાથે મારી પણ વાત થાય ત્યારે બહુ રિસ્પેક્ટથી વાત કરે છે. એમનો સ્વભાવ તો કદાચ આવો કોઈ જગ્યાએ મને મળ્યો નથી, આવો કોઈ ડાયરેક્ટર કે રાઇટરનો સ્વભાવ. સરસ. અને છેલ્લું વિજયભાઈ, એવોર્ડ મેળવીને તમે કેવી લાગણી અનુભવો છો? એવોર્ડ મેળવીને મને એટલો બધો આનંદ થાય છે, કેમ કે આ મારી જિંદગીની અંદર પહેલી વાર મને મળ્યું છે આવો એવોર્ડ, અને તે પણ કલાકારના રૂપની અંદર, કલાકાર તરીકે. તો આ બદલ એ એકદમ મને પણ મારી જાત ઉપર બી ગૌરવ છે અને તમામ ટીમ વર્કનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને સન્માનિત કર્યો, પ્રમાણિત કર્યો.